Hello guys, this is Nirav with another video of our basic English grammar series. સો આપણે નેક્સ્ટ વિડીયો સિંગ્યુલર પ્લુરલનો બનાવવાનો હતો, પરંતુ કોમ્પિટિટિવ એક્ઝામ્સનો જે એક પોઈન્ટ ઓફ વ્યૂ ટાઈપ્સ ઓફ નાઉનનો બાકી રહી જતો હતો, સો તેને કવર કરવા માટે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું હું. સો આ વિડીયો સાથે આપ જોડાઈ રહો. ટાઈપ્સ ઓફ નાઉન બીજી કઈ રીતે પૂછાઈ શકે છે તેનો પોઈન્ટ ઓફ વ્યૂ આ વિડીયોમાં હું શેર કરીશ. સો બેઝિકલી આપણે 5 ટાઈપ્સ ઓફ નાઉન પાછલા વિડીયોમાં ચેક કરી લીધા છે. જો અહીંયા કોઈ નવા વ્યુઅર્સ હોય તો તે આઈ બટનમાંથી ચેક કરી શકે છે તે ટાઈપ્સ ઓફ નાઉનને. ટાઈપ્સ ઓફ નાઉન 5 છે, આપણને ખબર છે કે પહેલું છે પ્રોપર નાઉન, બીજું છે કોમન નાઉન, કલેક્ટિવ નાઉન, મટીરિયલ નાઉન અને એબ્સ્ટ્રેક્ટ નાઉન. આ સિવાય કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં સીધા પૂછાતા ક્વેશ્ચન્સ છે, જેમ કે તેમાં આપણને પાંચેયની વ્યાખ્યાઓ સમજાઈ ગઈ છે, પરંતુ તેમાં પૂછાવાની રીત થોડી અલગ છે કે તેમાં કોન્ક્રીટ નાઉન પૂછાય છે, અનકાઉન્ટેબલ નાઉન પૂછાય છે, પછી પ્લુરલ સિંગ્યુલર પ્લુરલની અંદર એક ટોપિક આવશે કે કમ્પાઉન્ડ નાઉન પૂછાય છે. તો આ જે નાઉન છે તેની ટાઈપ્સ આપણે તે વિડીયોમાં કવર કરી નથી, સો આ વિડીયો અલગથી તેના માટે બનાવ્યો છે કે આ શું છે. સો બેઝિકલી વાત કરીએ તો કોમન નાઉન શું છે, પ્રોપર નાઉન શું છે આપણને ખબર છે, પરંતુ કોન્ક્રીટ નાઉન એટલે શું? સો તેની એક બેઝિક ડેફિનેશન છે કે આપણી જે 5 સેન્સીસ છે, નાક, કાન, આંખ, મોઢું, તેના દ્વારા જે 5 ઇન્દ્રિયો, સ્પર્શ, જે 5 વસ્તુ છે તેની વડે જે પણ વસ્તુ થઈ શકે તેવું કોઈ પણ નામ હોય તો તેને આપણે કોન્ક્રીટ નાઉન કહીશું. અને આ પાંચેય દ્વારા જેને ન સમજી શકાય તેવું હોય તેને આપણે કહીશું એબ્સ્ટ્રેક્ટ નાઉન. મતલબ કે જો હું મોઢાથી કંઈ બોલી શકતો હોય અથવા કોઈ વસ્તુ કરી શકતો હોય તો તે જે છે એને આપણે કહીશું કોન્ક્રીટ નાઉન. દાખલા તરીકે આપણી જે ડેફિનેશન છે પાછલા વિડીયોની એ પ્રમાણે વાત કરીએ તો મ્યુઝિક છે એ એક એબ્સ્ટ્રેક્ટ નાઉન છે, કારણ કે તેને જોઈ શકાતું નથી. પરંતુ જો આ ડેફિનેશન પ્રમાણે જઈએ જે કોમ્પિટિટિવ એક્ઝામ્સના લેવલે પૂછાય છે, તો કોન્ક્રીટ નાઉન તરીકે પણ મ્યુઝિક સ્વીકારી શકાય અને એબ્સ્ટ્રેક્ટ નાઉન તરીકે, કારણ કે મ્યુઝિક છે તેને તમે સાંભળી પણ શકો છો અને ગાઈ પણ શકો છો. સો મ્યુઝિક એ એક એબ્સ્ટ્રેક્ટ નાઉન બની જાય છે, તે મતલબ કોન્ક્રીટ નાઉન બની જાય છે. અહીંયા બેઝિકલી મ્યુઝિક છે એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. બીજી રીતે જોઈએ તો જેને આપણે જીભ દ્વારા ટેસ્ટ કરી શકીએ તેવી, ખાઈ શકીએ, સૂંઘી શકીએ એવી વસ્તુ, કોઈ વસ્તુની સુગંધ છે અથવા તો કોઈ સ્વાદ છે. દાખલા તરીકે કડવાશ, જેને ઇંગ્લિશમાં કહેવાય બિટરનેસ. સો કડવાશ છે એને બેઝિકલી આપણે જોઈ શકતા નથી અથવા એને વિશે ફક્ત વાત થઈ શકે, પરંતુ જો એને જીભ દ્વારા ચાખી શકાતી હોય, સ્વાદ લઈ શકાતો હોય તો એ આપણી 5 ઇન્દ્રિયોમાંથી એક વડે એની વિશે મહેસૂસ કરી શકાય, તો તેને પણ આપણે લઈ શકીએ કોન્ક્રીટ નાઉનમાં. બરોબર. સો કોન્ક્રીટ નાઉન જ્યારે એક્ઝામમાં આવી રીતે પૂછાય કે ગીવ ધ કોન્ક્રીટ નાઉન, ત્યારે મુખ્ય વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે એવું નામ ગોતવાનું છે કે જેને 5 ઇન્દ્રિયો વડે માણી શકાય. સો બેઝિકલી આ વસ્તુ કોન્ક્રીટ નાઉન માટે હતી. બાકી બધા છે જેને વિશે ફક્ત વિચાર થઈ શકે. દાખલા તરીકે હું વાત કરું કે નફરત, તો તેને 5માંથી એક પણ ઇન્દ્રિય વડે આપણે માણી શકીએ નહીં. પ્રેમ, ગરીબી, બરોબર, આ જે લાગણીઓ છે તે એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં જ રહેશે, પણ બાકીની જે 5 ઇન્દ્રિયોથી જે વસ્તુને જાણી શકાય તે વસ્તુને આપણે કોન્ક્રીટ નાઉન તરીકે ગણીશું. આ સિવાય જો વાત કરીએ તો બીજું એક છે કે કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ નાઉન્સ. તો કાઉન્ટેબલ નાઉન્સ એટલે ગણી શકાય તેવા નાઉન, અને અનકાઉન્ટેબલ નાઉન્સ એટલે જેને ગણી ન શકાય. સો આ બેઝિકલી સિંગ્યુલર પ્લુરલમાં બહુ જ કામ લાગશે. ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં કોઈ શબ્દનું પ્લુરલ પૂછી લે છે અને આપણે એસ કે ઈએસ અથવા બેઝિક રૂલ આપણને ખબર હોય તે પ્રમાણે આપણે એમાં પ્લુરલ લખીને પણ આવી જઈએ છીએ, પરંતુ ઘણીવાર તે નાઉન હોય છે તે અનકાઉન્ટેબલ નાઉન હોય છે. અનકાઉન્ટેબલ નાઉન એટલે કે જેને ગણી ન શકાય. દાખલા તરીકે મની, મની છે તેને ગણી ન શકાય. મની એટલે નાણું થયું, તો નાણાંનો એક જથ્થો હોઈ શકે,
તમે નાણું 1, નાણું 2, નાણું 3 એમ ન કહી શકો. પાણીને તમે ગણી ન શકો, બરોબર. પાણીની બોટલ હોય તો તેને તમે ગણી શકો, વોટર બોટલ, બરોબર. પરંતુ એવી જ રીતે નાણું પણ ગણી ન શકો. નોટ હોય 10ની નોટ, 20ની નોટ, તો એને આપણે ગણી શકીએ. પણ નાણું છે એક ચલણનો પ્રકાર છે, તેને આપણે ગણી ન શકીએ, તો એ અનકાઉન્ટેબલ નાઉન રહેશે. સો બેઝિકલી કાઉન્ટેબલ નાઉન એ કે જેને ગણી શકાય અને અનકાઉન્ટેબલ નાઉન એ કે જેને ગણી ન શકાય. સો આપણને કાઉન્ટેબલ નાઉન્સ તો સમજાઈ જાય કે જે વસ્તુ ગણી શકાય એવી છે તે બધી. અનકાઉન્ટેબલમાં મુખ્યત્વે મટીરિયલ નાઉનના બધા જ ટાઈપ્સ અને એબ્સ્ટ્રેક્ટ નાઉનના થોડા ઘણા ભાગો. એબ્સ્ટ્રેક્ટ નાઉનના અમુક નાઉન છે તે અનકાઉન્ટેબલ નથી. દાખલા તરીકે આપણે આઈડિયાની વાત કરતા હોય તો આઈડિયા એટલે વિચાર, તો વિચારોને ગણી શકાય 1, 2, 3. સો એ એબ્સ્ટ્રેક્ટ નાઉન છે, છતાં પણ આપણે એને કાઉન્ટેબલ નાઉન ગણી શકીએ. એવી જ રીતે આપણે વાત કરીએ કે લવ, તો એને આપણે ગણી ન શકીએ. હેટ, તો એને આપણે ગણી ન શકીએ. નફરત અથવા પ્રેમ 1, 2, 3 એમ ના કહી શકીએ. સો એ રહેશે અનકાઉન્ટેબલ નાઉન. એવી જ રીતના વાત કરીએ તો વોન્ટ્સ, બરોબર. ઈચ્છાને ઇંગ્લિશમાં કહેવાય વોન્ટ. તો ઈચ્છાઓ છે એને આપણે ગણી શકીએ. 1 ઈચ્છા હોય, 2 ઈચ્છા હોય, વ્યક્તિની 3 ઈચ્છા હોય. સો એ ગણી શકાય, તો એ બેઝિકલી છે કાઉન્ટેબલ નાઉન. સો એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર જ થોડા નાઉન કાઉન્ટેબલ, થોડા અનકાઉન્ટેબલ હોય છે. પણ મટીરિયલ નાઉન છે તે પછી સોનું હોય, સોનું ન ગણી શકાય. અથવા તો આપણે વાત કરીએ પ્રવાહી, કોઈ પાણી હોય અથવા દૂધ હોય તો તેને ન ગણી શકાય. અથવા તો કોઈ વાયુ હોય, ઓક્સિજન હોય, કાર્બન ડાયોક્સાઇડ હોય, એને ગણી ન શકાય, એને ફક્ત માપી શકાય, તો એ રહેશે અનકાઉન્ટેબલ નાઉન્સમાં. આની સિવાય આવે છે એક કમ્પાઉન્ડ નાઉન. જ્યારે બે અલગ અલગ નામોને અથવા વિશેષણ અને નામને જોડી દઈએ ત્યારે જે નવું નામ બને એને આપણે કહીએ કમ્પાઉન્ડ નાઉન. દાખલા તરીકે હું કહું કે રિસ્ટ વોચ, બરોબર. સો આ ઘડિયાળ છે, પણ કેવી ઘડિયાળ? કાંડા ઘડિયાળ, બરોબર. તો એને આપણે કહીશું રિસ્ટ વોચ. સો રિસ્ટ શબ્દ છે એ વોચની સાથે જોડવામાં આવ્યો. સો આ બેઝિકલી બે શબ્દો જોડાઈને બન્યો. આ છે સંયુક્ત છે. આવી જ રીતે હું કહું કે ફૂટબોલ, સો એ એક બોલ છે, પરંતુ આપણે એને ફૂટ, પગથી રમવા વાળો બોલ એટલે ફૂટબોલ કહીએ, તો આ પણ એક કમ્પાઉન્ડ નાઉન છે. બીજી રીતે આપણે જોઈએ તો કમ્પાઉન્ડ નાઉન, આ જે શબ્દો મેં કીધા રિસ્ટ વોચ અને ફૂટબોલ, એ તો જોડાયેલા હોય છે, એની વચ્ચે કોઈ જગ્યા હોતી નથી. સો આ બેઝિક કમ્પાઉન્ડ નાઉન છે કે આનો પ્લુરલ કરવા છેલ્લે જ એસ લગાડવો અથવા એસ લગાડવો, જે આપણે સિંગ્યુલર પ્લુરલના વિડીયોમાં શીખશું કે કઈ રીતે લગાડવા બહુવચન કરવા માટે. પણ અમુક નામ એવા હોય છે કે જેની વચ્ચે જગ્યા છોડેલી હોય છે. સો બેઝિકલી ત્યાં આપણને કન્ફ્યુઝન થાય કે તેનું સિંગ્યુલર પ્લુરલ કઈ રીતે કરવું. દાખલા તરીકે હું તમને કહું કે રેલવે સ્ટેશન, તો રેલવે એક અલગ શબ્દ છે અને સ્ટેશન, એ બંનેને જોડી દીધા, બસ સ્ટેશન, બરોબર. સો એ બે અલગ અલગ શબ્દોની વચ્ચે જગ્યા છોડી અને આ બીજી રીતે પ્લુરલ તેનું કમ્પાઉન્ડ નાઉનમાં રૂપાંતર થાય. તો આ કમ્પાઉન્ડ નાઉન છે તેનું કઈ રીતે બહુવચન કરવું? સો બેઝિકલી જે મુખ્ય શબ્દ સાથે વધારાનો શબ્દ જોડવામાં આવે છે, વધારાનો શબ્દ જે જોડવામાં આવે છે તેને લીધે જ તેનું નવું નામ બને છે. તો મુખ્ય શબ્દ સાથે એસ અથવા એસ જે રૂલ બનતો હશે તે લાગશે. દાખલા તરીકે હું કહું કે રેલવે સ્ટેશન, તો રેલવે શબ્દ છે તે સ્ટેશનની સાથે જોડાય છે, બસ સ્ટેશન, બરોબર. સો બસ શબ્દ છે તે સ્ટેશનની સાથે જોડાય છે, તો મુખ્ય શબ્દ અહીંયા જે પરિવર્તિત થતો નથી તે સ્ટેશન છે. તો બહુવચન કરવા માટે સ્ટેશનની પાછળ એસ લગાડવો પડશે. સો આ બેઝિક વસ્તુ છે. આપણે આગળના વિડીયોમાં ડિટેલમાં આ વસ્તુને સમજશું. આ સિવાય ત્રીજી રીત છે કમ્પાઉન્ડ નાઉન બનાવવાની, કે વચ્ચે એક હાઇફન લગાડવામાં આવે બે નામની વચ્ચે. હાઇફન એટલે ઘણા લોકો જાણીતા નહીં હોય શબ્દ સાથે. હાઇફન એટલે આપણે જે લીટો આવે છે બે નામની વચ્ચે તેને હાઇફન કહેવામાં આવે છે. સો બેઝિકલી આપણે કહીએ કે સ્ટેપ સન એટલે સાવકો દીકરો, તો સ્ટેપ અને સન બેની વચ્ચે હાઇફન લગાડેલું હોય ત્યારે અહીંયા આપણે કહી શકીએ કે કોની સાથે લગાડવું, તો દીકરો છે તેની સાથે સાવકો શબ્દ ફક્ત લગાડવામાં આવ્યો છે. તો ગુજરાતીમાં આપણે કરીશું બહુવચન તો કહેશું સાવકા દીકરાઓ, તો બહુવચન કરવા માટે દીકરાઓ કર્યું છે, તો અહીંયા સનનું સન્સ થશે. બેઝિક વસ્તુ છે. એવી જ રીતના આપણે કહીએ કે સન ઇન લો, સન હાઇફન ઇન હાઇફન લો, બરોબર. તો જમાઈ માટે આપણે સન ઇન લો શબ્દ વાપરીએ.
તો એનું બહુવચન કરવું હોય તો જમાઈઓ, બરોબર. તો સન છે એ મુખ્ય નામ છે, ઇનલો છે એ વધારાનું છે. સો સનની સાથે જ અહીંયા પણ બહુવચન થશે, તો સન ઇન લોનું બહુવચન કરવા સન્સ ઇન લો થશે. સો કમ્પાઉન્ડ નાઉન આવી રીતે હોય છે. સો બેઝિકલી આપણે આ વિડીયોની અંદર કોન્ક્રીટ નાઉન, કમ્પાઉન્ડ નાઉન, કાઉન્ટેબલ નાઉન, અનકાઉન્ટેબલ નાઉન એના જે ડાઉટ્સ થઈ શકે એમ હતા આવનારી એક્ઝામ્સ માટે તે ક્લિયર કરવા માટે આ વિડીયો રેકોર્ડ કર્યો હતો. સો આ આપણી સિરીઝનો તો ભાગ નથી, પરંતુ બેઝિક નોલેજ માટે બનાવ્યો છે. સો તમને અહીંયાથી કંઈ નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોઈ મિત્રોને જેને જરૂર હોય તેની સાથે શેર કરી દેજો, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો, જેથી તમને નેક્સ્ટ વિડીયોની અપડેટ મળી રહે. થેન્ક યુ.